હું સુભાષ પટેલ છું. સુરત અત્યારે હાલ રહું છું. સુરતથી આવું છું. મને જે વખતે આ ડિટેક્ટ થયું, થોડી તકલીફો થવા માંડી, તે વખતે મને શ્વાસ ચડતો ચાલવામાં, ચેસ્ટ પેન થયું. ચેસ્ટ પેન થયા પછી ત્યાં લોકલ સુરતમાં ECG કરાવ્યા, નોર્મલ આવ્યા. બીજા 2-3 ટેસ્ટ કરાવ્યા, નોર્મલ આવ્યા. છતાં બી થોડું રિલીફ નહીં થયું. મહિના દિવસ પછી ફરીથી રિપીટ થયું. તો ફરીથી સેમ બધા ટેસ્ટ કરાવેલા. પછી TMT કરાવેલું. TMT મારો પોઝિટિવ આવેલો. TMT પોઝિટિવ આવ્યા પછી મારી ડૉક્ટર અંકિતા પટેલ એ CABG સાથે કામ કરે છે. એટલે એમને ઇમિડિયેટલી અહીંયા અમદાવાદ ચેકઅપ માટે લઈ આવ્યા. અહીંયા CABG કરાવ્યું. એ કરાવ્યા પછી થયું કે ભાઈ બ્લોકેજ છે, તો ઇમિડિયેટ આપણે આને ઓપરેટ કરાવવું જોઈએ અથવા તો બાયપાસ કરાવવું જોઈએ, જે પ્રોસિજર હોય તે. તો એ પ્રમાણે ઓન ધ સ્પોટ ડિસિઝન લઈ અને રેફરન્સ લીધા. મારો કઝિન બ્રધર છે રાજકોટની અંદર, એમને રેફરન્સ આપ્યો. તો બધાનો કોમન રેફરન્સ આવતો હતો કે ડૉક્ટર અનિલ જૈન એ સારામાં સારા ડૉક્ટર છે અને એની માસ્ટરી છે આ લાઇનની અંદર, અને ત્યાં કરાવ્યા પછી આપણને કોઈ હેલ્થનો કે કોઈ ઇસ્યુ આવતો નથી. એવા રેફરન્સથી સેમ ડે અમે અહીંયા એપિકમાં એડમિટ થયા. એડમિટ થયા પછી જેવા અહીંયા આવેલા તે તુરંત જ અમને કન્સલ્ટ કરી અને એડમિશન આપી દીધેલું. એડમિશન લીધા પછી 4 દિવસ પછી એની પ્રોસેસ પ્રમાણે ઓપરેશન થયું. ઓપરેશન બી બહુ સારી રીતે થયું. સ્ટાફ કર્સિવ છે, ફેસિલિટી સારી છે, બધી રીતે સારું છે. અને અમે અહીંયા જે આખી પ્રોસેસ થઈ અત્યાર સુધીનો અમારો ઓવરઓલ અનુભવ બહુ સારો રહ્યો છે. એટલે હું સજેસ્ટ કરીશ કે જો આ ટાઈપના કોઈ ઓપરેશન કરાવવાના હોય તો અનિલ જૈન અને એમની ટીમ એ બહુ સારામાં સારી ટીમ છે, કોઓપરેટિવ છે અને કોઈ પણ જાતની તકલીફ આવતી જ નથી, એવો મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. થેન્ક યુ.